जगन्नाथ स्वामी नयन पथगामी भवतु मे। जगत नो नाथ आजे भक्तों ने दर्शन आपवा माटे रथमा विराजमान थईने निकले छे, साथे बलभद्रजी अने सुभद्राजी विराजमान होय छे। आ यात्रानी अंदर भगवान पोते भक्त ने दर्शन देवा आवे, आ भक्तिपूर्ण भाव ए भक्तों ने आकर्षे छे। आपने रोज भगवानना दर्शन करवा माटे थईने मंदिर में जाइए तो कोक दिवस मंदिर माथी निकळीने भगवान आपने दर्शन देवा माटे आपनी पासे न आवे। प्रेम में भक्ति में प्रेमीओनो भक्तोनो आवो भाव आवी अपेक्षा ए सामान्य होय छे। अने भक्ति मार्गीय दृष्टिए स्वयं भगवान पण ये यथा माम प्रपद्यन्ते तांस तथैव भजाम्यहम्, आवु वचन कहनारा प्रभु मने जे लोको जे रीते जे भाव थी भजे छे हूँ तेने ते रीते भजू छु। अने आम पण आपणा भाव आपणा विचार अने आपणा कर्मोनो प्रतिघोष आ अस्तित्व आपणने आपतो होय छे। जे अस्तित्वथी आपणे घेरायेला छीए ए अस्तित्वने ज आपणे परमात्मा कहीए छीए। परमात्मा ए अस्तित्वथी पण अलग, सत अने असत ए बन्नेथी विलक्षण एनु अस्तित्व छे, ए आखो एनो दार्शनिक पक्ष छे। पण पुरुष ए वेदम सर्वम, आ जे कंई छे ए बधुं जड़ चैतन जग जीव जत सकल राम मय जानी, आ बधुं भगवाननुं ज स्वरूप छे। अने एटला माटे आ अस्तित्व तमारा भावनो प्रतिघोष आपे छे। जे कंई जगत थी आपणने मळे अथवा तो लोकोना व्यवहार थी आपणने प्राप्त थाय ए मोटे भागे आपणी भावना आपणा विचारो अने आपणा कर्मोनो प्रतिघोष होय छे। અને એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં એમ કહે છે કે ભાવ વાણી વ્યવહાર વિચાર આ બધું શુદ્ધ રાખો, કારણ કે પરમ અસ્તિત્વ કહે છે યે યથા માં પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ્। ભક્તોના આ ભાવનાની પૂર્તિ માટે સ્વયં ભગવાન પોતાના મંદિરમાંથી ભક્તો સુધી પહોંચે છે, दर्शन देवा आवे छे, कृतार्थ करवा आवे छे। भगवान जगन्नाथनी बात आवे एटले स्वाभाविक रीते श्रीमद भागवतना प्रसंगो याद आवे। मथुराना प्रेमीओने भगवान श्री कृष्णनी कथा एना विषे सांभळी सांभळी अने एना दर्शननी इच्छा हती, એ ઈચ્છાનો જ પડઘો કંસના મનમાં બીજી રીતે પડ્યો અને એણે અક્રૂરજીને મોકલી અને કૃષ્ણ અને બલભદ્રને ગોકુળથી મથુરા બોલાવ્યા। અને એ સમયે જ્યારે ભગવાન મથુરામાં પ્રવેશ કરે છે, એ મથુરાના લોકોને દર્શન આપવા માટે નીકળ્યા છે, અને એક ભાવ એવો છે કે કંસને માર્યા પછી એ જે વિજય યાત્રા હતી, પહેલી વાર ત્યાં બેન સુભદ્રાને મળ્યા છે કૃષ્ણ અને બલભદ્ર, કારણ કે સુભદ્રા મથુરામાં છે, એ ગોકુળ નથી ગયા, અને ગોકુળ અને વ્રજથી શ્રી કૃષ્ણ અને બલભદ્ર અત્યાર સુધી મથુરા નથી આવ્યા। કંસને માર્યા પછી પોતાના મા બાપને કારાગારમાંથી છોડાવ્યા પછી એ કેદમાંથી મુક્ત થયેલા માતા પિતા અને અનુજા સુભદ્રાને મળી અને પ્રસન્ન થયેલા પ્રભુ પછી સુભદ્રાને સાથે લઈ અને બલભદ્રજીની સાથે રથમાં વિરાજમાન થઈ અને મથુરાના લોકોને દર્શન આપવા માટે નીકળે છે। આ ભાવ પણ આ રથયાત્રાની અંદર છે। ભગવાન રામ મિથિલામાં પધારે છે,
बानु छे सीताजी स्वयंवर नु साथे विश्वामित्र छे भागवत मा साथे नंदबावा छे ये बदा सखाओनी साथे कृष्ण ने बलभद्र ने लई अने गोकुळ थी मथुरा पधारे छे अक्रूर जी रथ मा एमने लई आव्या छे अहींया विश्वामित्र जी छे ये कृष्ण ने भगवान राम ने अने लक्ष्मण ने लई अने मिथिला पहुंचे छे अने एमां भगवान राम अनुग्रह करवा इच्छे छे मिथिलाना लोको उपर मिथिला तत्वज्ञानीओनुं नगर छे जनकजी परम ज्ञानी पुरुष छे विदेही छे भगवान राम विश्वामित्र जी पासे आज्ञा मागे छे गुरुवर जो तमे आज्ञा आपो तो लक्ष्मणना मन में नगर जोवानी इच्छा छे तो नगर देखाई तुरंत लई आओ अने विश्वामित्र जी कहे छे कि नगर जोवा जवानुं तो तमारुं बानुं छे हकीकत में आ तत्वज्ञानीओना नगर में जे लोको वसे छे आ विदेह नगर में जे निवास करे छे ए सौने तमे दर्शन देवा अने एना नयनोने कृतार्थ करवा माटे जाओ छो तो जाहु देखी आवहु नगर सुख निदान दो भाई करहु सुफल सबके नयन सुंदर बदन दिखाए नेत्रोनुं फळ एज छे कि आ नयनोथी भगवानना दर्शन थाय अने एटला माटे ज आपणे कहीए छीए जगन्नाथ स्वामी नयन पथगामी भवतु मे श्रीमद भागवत में वेणु गीत में गोपीओ पहला ज श्लोक में कहे छे अक्षणवताम फलमिदम न परम विदामा हरि सखियो नेत्र मळ्यानुं आनाथी विशेष कोई फल अमने नथी लागतुं के आ नेत्रों थी भगवान नंदनंदनना दर्शन थाय तो भगवान कृष्ण एज जगन्नाथ कृष्ण एज श्रीनाथ जी पंडरीनाथ भगवान पण एज छे ने बांके बिहारी पण एज छे ने द्वारकाधीशना रूप में चतुर्भुज रूपे उभेलो आपणो काळियो ठाकोर जे सौने दर्शन आपे छे ए पण एज छे आ श्री कृष्णना ज जुदा जुदा स्वरूपो छे द्वारका में तो ये द्वारकाधीश छे पण जगन्नाथ में गोवर्धननाथ श्री गिरिराज धरण प्रभु व्रजथी पधार्या छे अने ए व्रजवासीओ पर अनुग्रह करवा वाला गिरिराज ने धारण करवा वाला श्री गोवर्धननाथ छे ए द्विभुज छे अने एमनो जमणो हाथ ए कमर उपर छे अने डाबो हाथ ऊंचो छे जेनाथी एमणे गोवर्धन ने धारण कर्यो छे पण भगवान जगन्नाथ छे ने ए गरीबोना ए प्रेमीओना नाथ એમના હાથ આમ છે એ આમ હાથ છે ને એમાં એવું દેખાય છે કે ભગવાન દોડતા દોડતા મળવા આવે છે અને પોતાના ભક્તને જોઈને જેમ સુદામાને જોઈને શ્રી કૃષ્ણ આમ હાથ કરીને દોડ્યા એમ પોતાના ભક્તને જોઈ અને હાથ લાંબા કરવાનો એક ભાવ એવો છે કે ભગવાન મળવા માટે ઉત્સુક છે પોતાના ભક્તને હૃદય લગાડવા માટે ઉત્સુક છે ભગવાન આપણા સૌના પ્રેમી છે પ્રિયતમ છે પણ જ્યારે આપણે પ્રેમી બનીને ભગવાનને ભજીએ તો યે યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ કહેનારા ભગવાન એમ કહે કે જો તું મારો પ્રેમી છે તો હું પણ તારો પ્રેમી છું અને ત્યારે ભક્ત છે એ ભગવાનના પ્રિયતમ બની જાય છે અને ભગવાન હાથ લાંબા કરી દોડતા આવે છે મળવા માટે
आ वात ज केटली अद्भुत छे कि भगवान दौड़ता आवे हाथ लांबा करीने जेम श्री भरत जी गया मळवा चित्रकूट। अने पछी जारे भगवाने जोयू के भरत दंडवत करे छे अने श्री राम ज्यां बैठा हता पोतानी कुटीरनी बार कोटला ऊपर त्यांथी श्री राम बधुं ज भूली जई हाथ लांबा करीने दौड़े छे। अने पछी चरणमां आळोटता श्री भरत जी ने बरबस लाई उठाय बरबस उठाय उर बरबस भगवान राम ने श्री भरत जी को उठाया और अपने हृदय से लगाया। बस कई कावोज भाव भगवान जगन्नाथ नो हो एवा दर्शन भगवान ना स्वरूप मा थाय छे। मोटी मोटी आँखों जगन्नाथ भगवान नी जेम अचानक कोई ने अपने त्यां आवेला जोई ने अथवा तो घणा बधा वर्षो पछी आपणा जे प्रिय होय एवा मित्र होय के कोई पण स्वजन होय एने घणा बधा वखत पछी जोई ने प्रसन्नता अने आश्चर्य एटले ज कहे ने के भाई कीधा वगर गया सरप्राइज आपको अषाढ़ी बीज एम भगवान कीधा वगर नथी आवता। પણ જ્યારે અચાનક કોઈના ઉપર દ્રષ્ટિ પડે ત્યારે આપણી જેમ આંખો મોટી થઈ જાય કે તમે આવો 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 જગન્નાથ ભગવાનની મોટી મોટી આંખોમાં એવા ભાવના પણ આપણે દર્શન કરી શકીએ અને પછી હાથ આમ લાંબા કરી અને આપણી પાસે દોડતા આવતા આપણને મળવાની ઉત્સુકતાવાળા પ્રેમી એવા ભગવાન જગન્નાથના દર્શન કરીએ। આ તમે જુઓ અત્યારે ભગવાનના દર્શન કરો જે રીતે પ્રભુનો રથ જઈ રહ્યો છે અને હજારો હજારો આપણે સૌ દર્શન કરી રહ્યા છીએ ત્યારે આ પરસ્પર પ્રેમી અને પ્રિયતમ દોનો એક દૂસરે કે પ્રેમી હૈ દોનો એક દૂસરે કે પ્રિયતમ હૈ દોનો આરાધક હૈ દોનો એક દૂસરે કે આરાધ્ય હૈ આ જે નાતો છે અને જે ભક્તોના चेहरा ऊपर भाव देखाए छे उत्साह देखाए छे हाथ ऊंचा पूंचा करी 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 भगवान जगन्नाथ ना दर्शन करता करता रणछोड़ रायनी जे जय बोलावामां आवे छे जय रणछोड़ माखण चोर ना नारा एनाथी गगन गूंजे छे। एक बाजू अषाढ़ी बीज छे एटले वादळा एनी गड़गड़ाटी थाती होय अने साथे साथे नीचे आ भक्तो भावपूर्ण भक्तोनो पण एक जबरदस्त આ જે ઘોડાપુર છે એ એક વાદળું છે ઓલું આકાશનું વાદળું છે અને એની વર્ષા જુદી છે અને આ ધરતી ઉપરનું વાદળું છે ભાવનાનું વાદળું છે ભક્તિનું વાદળું છે। ઓલી વર્ષામાં આપણે ભીંજાઈએ છીએ ભગવાન આપણને ભીંજવે છે પણ આ જે ધરતી ઉપરનું વાદળું છે ને આજે જે હજારો હજારોની ભીડના સ્વરૂપે જય રણછોડ માખણ ચોર કઈ કઈ રણછોડ રાયની જય જયકાર જય જયકાર કરતા કરતા દર્શન કરીને જે આનંદ લે છે એ જે ભક્તિનું વાદળું છે એની વર્ષામાં ભગવાન જગન્નાથ નાય છે જગન્નાથે વર્ષામાં પલળે છે ભીંજાય છે। આમ પરસ્પર ભગવાન અને ભક્ત બંને એકબીજાને પ્રેમ કરતા બંને એકબીજાને ભીંજવતા અને આ ભીંજાવાની મોસમ છે। અને હું તો આમ પણ અહીંયા જ્યારે ચોમાસાનો પહેલો વરસાદ થાય એટલે હું વર્ષા સ્નાન કરું એકાદ વરસાદ તો એના પહેલાં થઈ ગયો હોય એટલે જરા ઓલી જે વાતાવરણનું પ્રદૂષણ હોય એ બધું ધોવાઈ ગયું હોય પણ પછી જ્યારે સરખી રીતનો જરા હમય આવે વરસાદ ત્યારે હું હંમેશા વર્ષા સ્નાન કરું અહીંયા હું તો અહીંયા ને નહીં તો બહાર હોઉં તો બહાર। આપણા મા બાપ જેમ આશીર્વાદ આપતા હોય ને એમ જાણે વરુણ દેવ અને આ પરમ અસ્તિત્વ પરમાત્મા આશીર્વાદ આપે ને આપણને એના પ્રેમમાં ભીંજવે આવા ભાવથી તરતોતરત ચોમાસું આવીને છત્રી ન કાઢવી હા શરીરનું ધ્યાન રાખવાનું આપણને અનુકૂળ આવે એ પ્રમાણે કરવું જોઈએ અને એટલા માટે જગન્નાથનો પ્રસાદ પણ તમે જુઓ વર્ષા ઋતુનો પ્રારંભ થાય છે ને એટલે આપણું ડાયજેસ્ટિંગ સિસ્ટમ થોડી સ્લો થઈ ગઈ હોય
એટલે આજના દિવસથી પછી આપણા ખાનપાનમાં પણ એવા ફેરફાર કરવાના હોય. જગન્નાથનો પ્રસાદ એ રીતનો હોય કે જે આપણા શરીરને, આપણા આરોગ્યને વધારે અનુકૂળ આવે. તો આ પરસ્પર ભીંજાવાનું છે ને, એ જ્યારે ભીંજાવાનું આવે એ નવું જીવન છે, આપણા માટે નવું વર્ષ છે. અને એટલા માટે અષાઢી બીજથી પણ કચ્છી ભાઈઓ તો નવું વર્ષ મનાવે છે. તો એ નવા વર્ષ અને નવા જીવનના પણ અભિનંદન આપવાના થાય. એક ભાઈ મળ્યા ને, તો એમનો ભાવ, એમની ભક્તિ, એમની વિનમ્રતા, એમની સાત્વિકતા, આ બધું જોઈને મેં આમ સામાન્ય રીતે એમને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી? તો મને કે 5 વર્ષ. એટલે હું હસ્યો. તો મને કહે કે ભાઈ શ્રી, આ જે વ્યક્તિને તમે ઓળખો છો, જોઈ રહ્યા છો, અને તમે જેને પ્રશ્ન કર્યો, એની ઉંમર ખાલી 5 વર્ષ છે. મારું જીવન બદલાયું એને માત્ર 5 વર્ષ થયા. એના પહેલાં મારું જીવન આખું જુદું હતું. હું એવા કચરામાં, એવા કાદવમાં, એવા કીચડમાં પડ્યો હતો, અને હું કીચડમાં છું એનું મને ભાન પણ નહોતું. એ જ મને જીવન લાગતું હતું, મને એમાં જ મોજ આવતી હતી. પણ પછી કોઈક સવારે મારો સદગુરુ એવો મળ્યો, એના વેણ થોડાક મારા કાનમાં ગયા, અને આખું જીવન બદલાઈ ગયું. એટલે આ અત્યારે તમે જેને પૂછો છો આ પ્રશ્ન, એ વ્યક્તિની ઉંમર 5 વર્ષ છે, બાકી શરીરને તો 55 થયા. એમ જે દિવસે ભગવાનના દર્શન થાય, ભગવાનના ભાવમાં આપણે ભીંજાઈએ, વરસાદ તો વરસતો જ હોય છે વાલા, છતમાંથી રેનકોટ કાઢીને અથવા તો છત્રી ફેંકીને પલળવાની તૈયારી હોવી જોઈએ. એમ ભગવાનની કૃપાનો જ્યારે આપણને અનુભવ થાય, નથી લાગતું કે આપણું નવું જીવન છે અથવા એ આપણું નવું વર્ષ છે. ભગવાન જગન્નાથ એ પ્રેમીઓના આરાધ્ય. પુરાણોમાં જે કથાઓ છે એ અનુસાર તો જ્યારે માતા રોહિણી કૃષ્ણ પત્નીઓને, કૃષ્ણની પટરાણીઓને વ્રજલીલાની વાતો સમજાવે છે, ને ત્યાંની જે મધુરા ભક્તિ રાધાજીની અને ગોપીઓની એની વાત સંભળાવે છે. સુભદ્રાને કહ્યું છે બહાર ચોકી કરવાનું, કોઈને આવવા નહીં દેતી, કારણ કે આ બધાના અધિકારની વાત નથી. દરવાજો બંધ છે, અંદર સાસુ અને વહુ બધા ભેગા થઈ અને વ્રજના દિવ્ય પ્રેમની ચર્ચા કરે છે. દેવકી માએ તો જોયું નથી, કારણ કે એ તો મથુરા જતા, પણ રોહિણી માં આ દરેક લીલાઓના સાક્ષી છે, કારણ કે એ ગોકુળમાં હતા, નંદબાવાને ત્યાં હતા. અને એટલા માટે રોહિણી માતા બધી કથા સંભળાવે છે. અને એમાં કૃષ્ણ અને બલદાવ એ પોતાનું કામ પતાવીને જ્યારે આવે છે પાછા, દરવાજો બંધ હોય છે અને સુભદ્રા ચોકી પહેરો કરતા હોય છે, પાછા કાન દઈને સાંભળે છે સુભદ્રા, બેન અને ભાઈના સંબંધમાં એક સખ્ય પણ હોય છે, એક મૈત્રી હોય છે. બેન મોટી હોય તો એ ભાઈની મા તરીકે કામ કરતી હોય છે, એ દીદી એનું ધ્યાન રાખે, એની ચિંતા કરે, એને ઠપકો આપે. અને બેન નાની હોય તો મોટો ભાઈ એને બાપની જેવો લાગે, અને એની પાસેથી બધા જ પ્રકારની બેન અપેક્ષા રાખે. પણ એ ઉપરાંત બેન અને ભાઈની વચ્ચે એક ફ્રેન્ડશીપ હોય છે. એટલે સુભદ્રાજી સાંભળે છે ને, એમાં કૃષ્ણ અને બલદાવ આવે છે. સુભદ્રાજી એમને રોકે છે કે માં, રોહિણીએ ના પાડી છે, કોઈ અંદર જવાનું નથી. કેમ? તો કે અંદર કથા ચાલે છે.
કૃષ્ણને બલદાવ ત્યાં રોકાઈ જાય છે, અંદર થતી કથા ભગવાનને તુરંત વ્રજની યાદ આવે છે, પોતાની ગાયોની યાદ આવે છે, માં યશોદા નંદબાવા આ સૌનું સ્મરણ થાય છે, એ બંસી ભટ્ટ એ જમુના તટ ગોપીઓનો પ્રેમ, પોતાની આહલાદની શક્તિ શ્રી રાધારાણી અને નિકુંજ લીલાઓ, દિવ્ય રચાયેલો રાસ, સૌ વ્રજ ભક્તોના પ્રેમનું સ્મરણ થતા કૃષ્ણ અને બલદાવ પણ ભાવુક થાય છે અને એના નેત્રોમાંથી આંસુ વહે છે. ત્રણેય ભાઈ બહેન, બે ભાઈઓ અને બહેન સુભદ્રા, એ ત્રણેયનું જે પ્રેમ પૂર્ણ ભાવ પૂર્ણ ભાવના અશ્રુથી ભરેલું જે દર્શન છે એનું નામ જ જગન્નાથ પ્રભુનું સ્વરૂપ. અને એટલા માટે હું કહું છું કે પ્રેમી ભગવાન છે. ચૈતન્ય મહાપ્રભુ નિમાય પંડિત આટલા પ્રકાંડ પાંડિત્યના શિખરે વિરાજેલા મહાપુરુષ, શાસ્ત્રાર્થમાં કેટલાયને હરાવેલા અને એવા મહાપુરુષ જ્યારે ભગવાન જગન્નાથના મંદિરમાં જગન્નાથ પ્રભુની સામે ઉભા હોય ત્યારે બધું પાંડિત્ય પીગળીને એવું પ્રેમમાં પરિણત થઈ ગયું કે બસ એ થાંભલાને આમ વળગી એનો ટેકો લઈ, એ પાછળ આજ પણ થાંભલો છે જગન્નાથ મંદિરમાં, તમે જાઓ પુરીમાં, ત્યાંના લોકો બતાવે પણ ખરા કે આ અહીંયા હાથના નિશાન થઈ ગયા છે ચૈતન્ય દેવના. પ્રેમીઓ કી જહાં જહાં જિસ રૂપ મેં ભી નિશાની મિલ જાતી હૈ, વો હમારે ભીતર પ્રેમ કો જાગૃત કરને મેં અપની એક અહમ ભૂમિકા કા નિર્વાહ કરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મહામંત્રનો જપ કરતા કરતા ચૈતન્ય દેવ પ્રેમના અશ્રુ વહાવતા વહાવતા, પરસ્પર દો પ્રેમી હૈ, પરસ્પર દો પ્રિયતમ હૈ, આવા અવર બિલવડ ભગવાન જગન્નાથ આજે આપણને દર્શન દેવા પધાર્યા છે. પલક પાવડે બિછા કરકે ભક્ત પ્રતીક્ષા કર રહે હોતે હૈં, કીર્તન કરતા કરતા કેટલાય કલાકોની પ્રતીક્ષા પછી જ્યારે ભગવાન જગન્નાથનો રથ આવે અને એ સમયે ભક્તોમાં જે એક ભાવનાનો હિલોળ ચડે એના દર્શન, એ આપણી અંદર ભાવના જગાડવા માટે થઈને પર્યાપ્ત છે, બહુ મહત્વના છે. હું આમ વિનોદમાં કહું કે જેને ભૂખ ન લાગતી હોય ને એને જ્યાં ભંડારો ચાલતો હોય, સેંકડો હજારો માણસો જમતા હોય, ત્યાં જઈને પીરસવાની સેવા કરવી, એમને ખાતા જોઈને તમને ભૂખ લાગશે. એમ આપણામાં કદાચ ભાવના ઓલામાયેલી ન હોય તોય દર્શને જવું, અને પછી દર્શન કરતા કરતા ભગવાનના દર્શન તો કરવા. અને આજે તમે બધા જ્યારે ભગવાન જગન્નાથના દર્શન કરી રહ્યા છો ત્યારે હું તમને એ જ કહેવા માગું છું કે ભગવાન જગન્નાથના દર્શન તો કરજો. ટીવી ઉપર જેટલા લોકો ભગવાન જગન્નાથના અત્યારે દર્શન કરી રહ્યા છે એ માત્ર ભગવાન જગન્નાથના જ દર્શન નથી કરી રહ્યા, જગન્નાથના દર્શન કરી રહેનારા, કરી રહેલા હજારો હજારો લાખો ભક્તોના પણ દર્શન કરી રહ્યા છે. અને ભગવાનના દર્શન કરનારના દર્શન કરશો તો તમને ભૂખ લાગશે, તમારી અંદર પણ એ ભાવ જાગૃત થશે. હવે એક દુઃખી માણસ હોય ને પોતાના દુઃખની વાતો કરતો હોય અને એની આંખમાં આંસુ આવી જાય તો હવે એના દુઃખની અરે તમારે કાંઈ લેવા દેવા ન હોય. અરે તમે તો કદાચ ટીવીમાં જોતા હોય આખો કાર્યક્રમ તોય તમારી આંખ ભીંજાઈ જાય છે કે નહીં ભાઈ? એ ભાવની અસર થાય છે કે નહીં? તો અહીંયા
આપણામાં જો એ ભાવનો અભાવ હોય તો જે ભાવવાળા ભક્તો જે ઉત્સાહથી જે પ્રેમથી હાથ ઊંચા કરી કરી રણછોડ રાયકી જય જય રણછોડ માખણ ચોર કઈ કહીને ભગવાન જગન્નાથના ભાવથી દર્શન કરે છે એના દર્શન કરજો તો ઓલા ભાવનો ચેપ લાગશે. યાર કોરોનાનો ચેપ લાગતો હોય તો આ ભાવનાનો ચેપ ન લાગે. અને એટલા માટે જ ભક્તોનો સંગ વૈષ્ણવોનો સંગ એ બહુ મહત્વનો મનાયો છે. આપણે આ દર્શન કરી ભાવુક ભક્તોના પણ દર્શન કરી એમની પાસેથી આપણને પ્રસાદના રૂપમાં પ્રાપ્ત થયેલો ભાવ હૈયામાં ભરી અને પછી પાછા ભગવાન જગન્નાથના દર્શન કરશું અને ભગવાન જગન્નાથ આપણને જે પ્રેમનો પ્રસાદ આપશે જે પ્રેમનું દાન કરશે એનાથી જીવનમાં ધન્યતાનો અનુભવ કરીશું. જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ. હરે કૃષ્ણ.